करी मारा दुख ना दाड़ा रे मार पड़नो ये हजार से वेरण चाकरी रेनो पर तमाने पर मारा सयार सा रे जो तुम्हें राजू के रीत रे मार पौंडा तेरे से तो पाचा पूग सुरेलो आश्वासन आपी अरे पुरुष घोड़ी पर सवार थे युद्धनी नौकरी हारी निकलो गामना पादरमा नदी नी रेती मा नानी नानी दीकरियो रमती थी भीनी रेती लई अने पग ऊपर नाखी एने थप थपावी अने पग काढ़ी ले कूबो बनी जाए अने ई नानकड़ा कूबा मा पोताना ढींगला पोतियानी रमत रमती थी सात आठ वर्ष नी दीकरियो અને ઘોડેસવારને આમ જાતો જોયો એક હાથ આઠ વર્ષની દીકરી આડી ફરી અને એટલું કીધું બાપુ કઈ બાજુ જાઓ છો બેટા હું યુદ્ધના નોકરીએ જાઉં છું યુદ્ધની નોકરીએ જાઉં કે હા હું મગાવું તમે લેતા આવશો ઘોડેસવારે દીકરીને એટલું કીધું બેટા યુદ્ધની નોકરીમાં શું મળે કે ના હું તમને જે મગાવું એ લેતા આવો તો જ અહીંથી જવા દઉં અને ઘોડેસવારે વિચાર કર્યો કે દીકરીનું મન મનાવવા માટે હા પાડી દેવા દે એણે એમ કીધું બેટા મગાવી લે શું મગાવવું છે હું લેતો આવીશ જરૂર લેતો આવીશ અને ત્યારે એ સાત આઠ વર્ષની ભારતની દીકરી એટલું કીધું તું બાપુ યુદ્ધની નોકરીએ જાઉં છું ને કે હા તો એક દુશ્મનનું માથું લેતા આવજો મારા ઢીંગલાની ઉપર ચડાવવું છે વિચાર તો કરો જે દેશની દીકરી દુશ્મનના માથા મગાવતી હોય કોની તાકાત છે કે આ દેશની ઉપર કુડી નજર કરી શકે યુદ્ધની નોકરીએ ગયા પછી ઘરે બાર બાર વર્ષના વાણા વાઈ ગયા અને છતાં એ પુરુષ ઘરે આવતો નથી આજ આવે કાલ આવે કાગડો બોલે ને તો એને ઉડાડે શું દુહો મળે છે પિનાકીભાઈ કાગ ઉડાવત કામની ને આવ્યો પિયું ભડક પોતાના પિયુના વિયોગમાં એટલી બધી એ દુબળી થઈ ગઈ છે એની દેયો કે કાગડાને જો ઉડાડે ને તો કદાચ પોતાનો પિયુ આવે એમ કરી હાથમાં કાંકરો લઈ અને આમ જ્યાં કાગડાની ઉપર ઘા કર્યો એ કાંકરાની હારે પોતાની જે ચૂડીઓ હતી ને એ નીકળી ગઈ અને કાગડાના ગળામાં જઈને પડી અડધી ચૂડીઓ હાથમાંથી નીકળી ગઈ એટલી બધી પાતળી દેયું થઈ ગઈ છે અને કાગડાના ગળામાં ગઈ કાગ ઉડાવત કામની અને આયો પિયું ભડક અને આ જ ક્રિયા થાય અને એટલી વારમાં પોતાનો પિયું જે આમ સામે દેખાણો આધી કગ ગલ ગઈ અડધી ચૂડીઓ કાગડાના ગળામાં ગઈ અને આમ પિયું સામે નજર પડીને આધી ગઈ તડક એના હાથમાં એટલું બધું જોમ આવી ગયું કે અડધી ચૂડલી છે ની હાથમાંથી તૂટી ગઈ લોક સાહિત્યનો જે દુહો મળતો હોય પણ પુરુષ ઘરે આવ્યો નથી ઘરમાં કોઈ છે નહીં એક બુઢી માં છે સાસુ વિચારે ક્ષત્રિયાવટનો ધર્મ છે હજી સુધી મારો દીકરો યુદ્ધના મેદાનમાંથી પાછો આવ્યો નથી વેરણ ચાકરીએથી આવ્યો નથી અને ઘરે દીકરાની વહુ એકલા છે કદાચ કાલ હવારે મારી આંખ મીચાઈ જાય અને કોક કુડી નજર કરે ને તો મારો આખો ભવ એળે જાય મારા ખોરડાની ખાનદાની લાજે એવા વિચારથી પોતાના દીકરાની વહુનું કાસળ કાઢી નાખે બન્યું એવું
એક બાજુ દીકરાની વહુનું કાસળ કાઢવું અને બીજે કે ત્રીજે દિવસે પુરુષથી મારતે ઘોડે પોતાના ઘર તરફ આવ્યો હતો. સીમાડામાં જ્યાં આમ ઘોડા ઉપર આવતો હતો, નજર કરી પોતાની મેલની અટારી ઉપર એને દીવાનું અજવાળું ભાળ્યો, હાટકો પડ્યો. મારી ગેરહાજરીમાં મારી ક્ષત્રિયાણી કોઈ દી દીવાનું દર્શન ન કરે, આ દીવો સગે કેમ બળે છે? નક્કી કંઈક અમંગળ થયું હશે. મારતે ઘોડે આવ્યો. આપણામાં કહેવત છે કે પાદરની પનિહારી, સીમાડાનો ઘોડેસવાર અને બાર ગાઉનો મે એક હારે ઉંબરામાં ભેગા થાય. એ મારતે ઘોડે આવી અને ઘરે આવ્યો. આવીને પૂછે, માં મારી પાતળી પરમાર ક્યાં? મળી હું તો બાર બાર વરસે હિરે આવ્યો, મારી મેં નોંધીથી મારી પાતળી પર માર એ જડે
કોરી બાંધણી રે એની બાંધણી દેખીને બાવો હું તો થાઉ એ મારી રે ગુજારો ને મારા આંગણમાં એ જ્યાં બોયા